खेड़ा जिल्लाना पवित्र यात्राधाम डाकोर में कार्तिक पूर्णिमा अवसर पर लाखों की संख्या में श्रद्धालुओं पहुंची गया था। श्रद्धालुओं मोटी संख्या में पहुंचे ते पहला ज मजबूत सुरक्षा व्यवस्था गोठवी देवामां आवी हती। देव दिवाळी ना अवसर पर भक्तों राजाधिराज ना अलौकिक दर्शन करी धन्यता अनुभवी हती। डाकोर में द्वारकेश अथवा तो काड़िया ठाकुर ने द्वारका नगरी थी डाकोर पधार्या ने 866 वर्ष थई गया छे। भारे उत्साह ने लाखों की संख्या में भक्तों राजाधिराज ना चरणे शीश नमाव्यु हतुं। शुक्रवार ना दिवसे वहेली सवारे 4:30 थी नित्यक्रम प्रमाणे मंगला आरती करवामां आवी हती। आरती करी तिलक चांदलो करी 1.25 लाख रूपियानो रत्नजड़ित मुगट धारण करायो छे। तो मुगटनी आजना समयमां किंमत अंदाजवामां आवे तो करोड़ रूपियानी आंकी शकाय तेम छे। આજે કાર્તક સુદ પૂનમ અને દેવ દિવાળીનો ઉત્સવ આજે જગતના નાથ રાજા રણછોડજી દ્વારકાથી ડાકોર ખાતે પધારેલા તેને 866 વર્ષ પૂર્ણ થયેલા છે અને 867 વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ છે। વહેલી સવારે 4:30 વાગે ભગવાનની મંગળા આરતી કરવામાં આવેલી અને ત્યારબાદ ભગવાનને પંચામૃત સ્નાન કરાવવામાં આવેલું। ત્યારબાદ ભગવાને સાચા જરીના વસ્ત્રો પહેરી આજથી 300 વર્ષ પહેલાં જે જેની કિંમત 1.25 લાખ રૂપિયા તે વખતે હતી એ મુગટ જે વર્ષમાં ત્રણ વાર ધારણ કરે છે તે આજે ભગવાને ધારણ કરેલો છે અને અવલૌકિક આભૂષણો પણ પહેરેલા છે। આજરોજ શણગાર વખતે ભગવાનની કપૂર આરતી તિલક સાથે કરવામાં આવેલ હતી। બપોરે ભગવાનને મહાભોગ ધરવામાં આવશે। સાંજે મંદિર ખાતે આખા મંદિરને રોશનીથી જગમગાવવામાં આવશે અને આજે શુદ્ધ ઘીના દીવાઓ પણ મંદિર ખાતે પ્રગટાવવામાં આવશે। રણછોડજીમાં શ્રદ્ધા ધરાવતા કરોડો ભક્તોનું ઘોડાપુર ડાકોર ખાતે ઉમટેલ છે। તેઓને સર્વેને ડાકોર ટેમ્પલ કમિટી વતી હું દેવ દિવાળીની શુભકામનાઓ પાઠવું છું અને રાજા રણછોડ સર્વેની તંદુરસ્તી બક્ષે દીર્ઘાયુષી કરે તેવી મારી રાજા રણછોડને આપ સર્વે વતી પ્રાર્થના કરું છું। જય રણછોડ, વાત કરીએ ડાકોરની પૂનમની તો પ્રાતઃકાળે મંગળા આરતી, ત્યારબાદ પંચામૃત સ્નાન અને ભગવાનને અલંકાર આભૂષણ અને આયુષ સહિત ભગવાનને શણગાર સજાવવામાં આવે છે અને અમૂલ્ય એવો 1.25 લાખ આના પૈસા વખતનો મુગટ ભગવાનને ધરાવવામાં આવે છે। ભગવાનને ભોગ થાળ શિંગાર ધરાવીને આજે કાર્તક સુદ પૂર્ણિમાએ દ્વારકાથી ભગવાન વિક્રમ સંવત 1212માં ડાકોર પધારેલા, જેના ભાવિક ભક્તો દર્શન કરીને ખૂબ જ આનંદ અનુભવે છે, આશીર્વાદ પ્રાપ્ત કરે છે। જય રણછોડ।